તૈયારી કરો. આનું પરિણામ સારું નહીં આવે. પરિણામની પરવા કરે આ બિરબલ નહીં, માટે સમજાવું શાનમાં આવી જા ભાનમાં, એમાં તારી ભલાઈ છે. આ પરિણામ તમારે તો ભોગવવું પડશે, પણ તમારી દિલ્હી નગરીને પણ ભોગવવું પડશે. એકવાર તો કીધું કે પરિણામની પરવા બિરબલ નથી કરતો, નથી એનો બાદશાહ કરતો. માટે અંગા ઉપર તારા વસ્ત્ર રે વસ્ત્ર આપી દે ને દર દાગીના મારા હવાલા કરી દે. તમે તમારો ફરજ નિભાવો અને હું મારો ધર્મ નિભાવું છું. દર દાગીના તો તમને આજે નહીં આપું ને કાલે નહીં આપું. તો મને બધું ફાવે છે, માટે હું મારા હાથે આજ તારા વસ્ત્ર ઉતારવાની તૈયારી કરું છું. તું તારા રામને યાદ કર, હું મારા અલ્લાહને યાદ કરી અને મારું કામ પણ યાદ કરું છું. પણ ભાઈ મને બવા બડા પછી નાના તને ખોડો વાપરીને વિનવું છું, મને જવા દે ભાઈ. નહીં, આજ હું મારું કામ કરું છું, તું તારા રામને યાદ કરવા માંગે. શું કામ ને આવો અક્રમ કરો છો? મને મારા રસ્તે હાલવા દે. આ તો અમારું કામ છે, અમે અમારું કામ કરી, તું તારા રામને યાદ કર. આજ વગાડે લૂંટાણી વીરા તારી બેનડી રે આ જરૂર વીરા રામને યાદ કર બેન, જરૂર આપણી વારે આવશે. એક વસંત ટકા જરૂર આપણી વારે આવશે. તારા લૂંટે મુને તને આજ વગાડે લૂંટાણી વીરા તારી બેનડી રે मन राखी बदसाए वन मारो બોલાવીને હું પણ જઉં છું. કોણ તારી વારે આવે છે?
તને પેલા જ મેં કીધું હતું કે તારા હાથે મને વસ્ત્ર આપી દે, નકર મને બધું ફાવે છે. આજ પિતાને ભાલો બંધુને યુદ્ધ કરો, એ જ આપણું બલિદાન છે, એ જ આપણું બલિદાન છે. તારી વારે આજ બિરબલ છે, તારા રામની નહીં આવે, રામની નહીં આવે. આજ દ્વારિકાના રાજાનો એ જોગી હિન્દુમાં કોઈ હિન્દુઓ વીર હોતો નથી, વીર હોય તો ક્યારનો આવી ગયો હોય. એટલે તારો ભાઈ શું કે છે છોકરી? ઓકાલે વકરાણો જાના વિરારા આજ દ્વારિકાના રાજાનો શું તો રે ઉઈતા વિના મરદા દે રે. અરે જાગતો હોય તો વનવગડાની અંદર તને બચાવવા આવે, માટે રામના નામ છોડી દે અને મારા બાદશાહ ખાનના નામ લઈ લે, ખાનના નામ લઈ લે, ખાનના નામ લઈ લે. તીર મારતો તારા નામ છે. જો તારો ભાઈ જાગતો હોય તો ક્યારનો આવી ગયો હોય. લીલુડો પડીલા લીલુડો રામ માન દે લીલુડે રે પલા જાનો તડી રે રણો જાન
બચાવીને આવી તારી બેન ને. તારી બેન તારી નજરની સામે લુકાઈ છે. આવ કુવા કુમ પગલી પાડી રંગ મેં મારે વીર હોય તો શિવ કુશલ માણવા. હિન્દુમાં કોઈ વીર ન હોય. આવી જા રમલા. ઉતારે ઉમાડમાં પલડે ધોજાનો ધણી રે અરણું જાન રામદેવજી. એ રમલા જઈને તારું શરીરનું પ્રણામ. અને રોઈ આજ તારી બેન ને તારી નજરની સામે લીધી. બતાવી રે. આવી જા. આજ બેટી રે પાંચાલી નાતા છોડવા રે અરે બશીર હાજર. હવે તો લીલા નેજા ઉતારી અને કાળા વાવના ફરકાવો. નોતું થાવ સગુણા આજ વેની રે પાંચાલી નો હવે તો યુદ્ધ યાદ કરી રહ્યા છે. યુદ્ધ કોઈ મને ક્યાંય ચાન ન પડે. અરે રામલા લીધી છે પ્રતિજ્ઞા હવે ચોક્કસ પૂરી પાડજે. હોય જો તારી બાહોમાં બળ તો હવે માલ લેવા પાછળ આવજે. કાતો તું નીંદરની અંદર ઘરનું થયો હોય બા. અને કાતો આ ચોપાટની બાજુની અંદર બસ ગુમ થયો. નીંદર મને આવતા આખી વાર ન લાગે બાંધા. જોજે મારો ભાઈ અને કદાચ આ ઉગડાની મારી વેલી બા હાથ વચ્ચે પ્રાણ જાય તો જગતમાં આજ હિન્દમાં ફેરીને કોઈ માનશે નહીં ભાઈ. તને કોઈ તાજબ નહીં ભરે ભાઈ, તાજબ નહીં ભરે. અરે છોકરી આ તો દિલ્હીનો દરબાર છે. લૂંટવા આવ્યો લૂંટી જવાનો. આજે કઈ જઈને કહીજે તારા ભાઈને કે જો કદાચ તું મારા કુળનો દીવો જીત રાખો હોય તો પાછળ ન આવે. એ તો ધરતી મસ્તક જુદા કરી મારી ગઢની રાંગે લટકાડી દે છે. આજો માણા રાજા વીરલા ઉગશે રે.
જુઓ ફાડા ગોળું રે માજા એમ તો ના હારો આ રણુજાનો રામ તારી વારે આવે છે રે. રણુજાનો રામ તારી વારે બસ હું તારો ગુનેગાર છું બહેન, પણ શું કરું? તને તો ખબર છે વીરનો મીંઢોળ બધો હાથ છે બેન. જગતની અંદર કઈ એવી જનેતા હોય પોતાના દીકરાનો મીંઢોળ બધો હાથ હોય અને ઘરની બહાર જવા દે? સાંભળ બહેન, સાંભળ. આજ માતાજી ના વચન મારે પાડવા રે યાર. તમારા તવર ગુણના શાસના રાજપૂતોના મોભી
આટલું બધો વિલાપ ન કર. મેં તો તારું દુઃખડું ક્યારેય જોયું નથી અને આજ જોયું તારી આંખમાં શ્રાવણ અને ભાદરવો વહેશે ને. પણ મારો ગુનો મને માફ કરજે. અને આવા દુઃખના દિવસો તો બહેન આ જતા રહ્યા. આ રામદેવ ભાઈ આવી કહેશે બહેન ખોટો વિલાપ ન કર. સાંભળ બહેન. આજ દુઃખના દિવસો રે તારા તારિયા રે યાદ. અને સુખનો ઉગી મને ક્યાં ખબર હતી રસ્તાની અંદર તારી સાથે આવું બનશે બે. આજ મનાનો કારણ મેં તો તને હરખ મારા લગ્નની અંદર આવવા માટે એટલા ઉમંગથી તને સંદેશો લખીને ભાઈ રત્નાને તેડવો મોકલ્યો. અને જે કાંઈ બન્યું આ તો વિધિના વિધાન છે. હવે તો દુઃખના દિવસો તારા વયા ગયા બે. એક નજર કરી જો
હવે તો આંગણાની અંદર સુખનો સૂરજ ઉગશે બહેન, સુખનો સૂરજ. ખુમા મારા તવરકુળના શાખના રાજપૂતોના મોભી ભાઈ 20 વર્ષના વાણા આજ પિંગલગઢની અંદર વાયા. માવતરનું પંખીડ તો શું મેં વેતો વાયરો પણ નથી જોયો. અને એક બેન ને ભાઈ નું મિલાપ પણ એ પણ આવા સંજોગ. થોડી ક્ષણોની વાર લાગી હોત તો બેનના ખોડિયાની અંદરથી પ્રાણ પંખીડું ઉડી જાત. મારનાર કરતા બચાવનારો સદાય મહાન હશે બહેન. આ તો બધા વિધિના વિધાન છે. કદાચ આપણા ભાગ્યની અંદર આવું લખાયું હશે બહેન, પણ હજી મોડું નથી થઈ ગયું. તારા આંસુ ને પોછી નાખ. તારા આંસુ આ મુખની અંદરથી મારાથી જોયા નથી જતા બહેન. લાકડીઓના માર તો કદાચ ને રૂજાય જાય, પણ આ તમારા કાળજે ઘાવ લાગેલા છે ઈ કેમ રૂજાય? માનવ જાણે હું કરું કરતલ દુજો કોઈ આદરા મારા તમારા હાથ વચ્ચે રે મારો હરીક રે એમ હોય. ભાઈ આજ મારા દલડે ઘાવ લાગ્યા છે. કેને કહું મંગડાની વાતો, કેને કહું દલડાની વાતો. માયલો રુધિયો રૂવે ને ભીતર જરે છે ભાઈ. છાડો શું બહેન. ભાઈ ને મીંડોળ બધો હાથ છે, અને કદાચ ભાઈ ને સત્ય ઘટનાની વાત કરીશ તો ચોરની પાછળ જાહે અને બાપુ ને હું જવાબ આપીશ. માટે લાવ ભાઈ પાસે ખોટું બોલી ભાઈ ના વારણા લઈ અને ભાઈ ને સત્ય ઘટનાની વાત ન કરો. હા બેન, જે કઈ સત્ય ઘટના બની હોય એની મને વાત કર. હમણાં બધા સારા વાના થઈ જાય બેન. એ ભાઈ કોઈ જાતની સત્ય ઘટનાની વાત નથી ભાઈ. હાલો ભાઈ આપણે પોકરણના પંથે હાલતા થાય ભાઈ, હાલતા થાય. હા બેન, કદાચ તને ખબર નહીં હોય બેન, જ્યારથી રૂડીસા નામનું નગર વસાયું છે એ નગરના લોક સત્યની સાથે રહીને અલખનો જાપ જપે છે. સાંભળ બેન, સાંભળ. આજ જૂઠું નામ લો રે મારી બેનડી રયા. હજી
વર્ષો સુધી આજ પિયરિયાનું મુખ ન જોયું હોય અને પિયરિયાની અંદર ભાઈ પરણતો હોય અને ઈ બેન 20 વર્ષે જો પિયરિયાની અંદર જાતી હોય તો એના સોળે સળગાર સજવામાં શું ખામી હોય માટે ભાઈ હાલ હવે ચોર પાછળ જવું નથી હાલ ભાઈ આપણે પોકરણના પંથા હાલતા થાય ભાઈ હાલતા થાય બસ બેન પણ બેન ભાઈ રત્નો ક્યાં છે ભાઈ રત્નાને તો તારી દુહાઈ દઈ અને એક ઝાડ નીચે બાંધી દીધો છે ભાઈ રત્નો પણ લાચાર થઈ ગયો ભાઈ લાચાર થઈ ગયો હમણાં જ એની ખબર છે. અરે વીરા રામ માફ કરજે ભાઈ મને આજ તારી દુઆ આપી આ રત્નાને આજ બાંધી લીધો વીરા નકા આજ રત્નો નાયકો હોય અને જગતમાં કોની માએ હવાસે સૂટ કાઢી કે આજ બેનમાં સગુણાને લૂટે વીરા ચાલો શું ભાઈ પણ ભાઈ આ તો બધા વિધિના વિધાન છે ભાગ્યની અંદર જે લખ્યું છે તે બનવાનું છે. ખોટો વિલાપ ન કરો. તું અને બેનબા સગુણા બાણે જ અભય પોકરણગઢના પંથે રવાના થાય. હમણાં તમારો લૂંટાયેલો માલ લઈ તમારી પાછળ પાછળ આવું છું ભાઈ. ભલે વીરા રામ તું અમને જવાની રજા તો આપે છે પણ ભાઈ અમે પોકરણગઢના પાદરની અંદર તારી રાહ જોઉં કારણ કે પોકરણગઢના રજવાડાની અંદર ગયા પછી બા બાપુને અમારા શું જવાબ દેવો માટે જ્યાં સુધી પરત પાછો ન ફરતા સુધી પોકરણના પાદરની અંદર તારી રાહ જોઉં ભાઈ રાહ જોઉં. બાણેજ અભય અને ભાઈ રત્નોનું તમે સાંડળીએ પલાણીને પોકરણગઢના પંથે હાલતા હતા. ભલે ભાઈ હમણાં તમારો લૂંટાયેલો માલ પલવારની અંદર લઈને તમારી પાછળ પાછળ આવું ભલે ભાઈ વેલે હાર પધારજે ભાઈ. યાકો આકો રાતાના ભાઈ હાંડા ગુગાડા કમાકે છે મારે જાવું છે હીરાને દિવાય ગુગાડા કમાકે છે પિયર પરણે છે રામ દેવા ભાઈ ગુગાડા કમાકે છે याद लो